વિદ્યાર્થી મિત્રો, આપણે સંખ્યાત્મક ગુણધર્મોની વાત કરીએ તો જ્યારે બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરવામાં આવે ત્યારે દ્રાવણના બાષ્પ દબાણમાં ઘટાડો થાય છે. હવે આ બાષ્પ દબાણના ઘટાડા સાથે ઘણા ગુણધર્મો સંકળાયેલા છે, જેમ કે દ્રાવકના બાષ્પ દબાણમાં થતો ઘટાડો, ઠાર બિંદુ અવનયન, ઉત્કલન બિંદુ ઉન્નયન અને અભિસરણ દબાણમાં ફેરફાર. આ બધા જ ગુણધર્મો દ્રાવણના કુલ કણોની સંખ્યા અને દ્રાવ્યના કણોની સંખ્યા પર આધાર રાખે છે. માટે આ ગુણધર્મોને સંખ્યાત્મક ગુણધર્મો કહેવામાં આવે છે. તો આપણે લખીએ કે જ્યારે બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરવામાં આવે ત્યારે દ્રાવણનું બાષ્પ દબાણ ઘટે છે. બાષ્પ દબાણમાં થતા ઘટાડા સાથે દ્રાવણનું ઘણા ગુણધર્મો સંકળાયેલા છે, જેમ કે નંબર 1 દ્રાવકના બાષ્પ દબાણમાં થતો ઘટાડો, નંબર 2 ઉત્કલન બિંદુ ઉન્નયન, નંબર 3 ઠાર બિંદુ અવનયન, નંબર 4 અભિસરણ દબાણ. દ્રાવણના આ બધા જ ગુણધર્મો દ્રાવણના કુલ કણોની સંખ્યા તેમજ દ્રાવ્યના સંખ્યા કણ પર આધાર રાખે. માટે આવા ગુણધર્મોને સંખ્યાત્મક ગુણધર્મો કહે છે. સંખ્યા કણ દ્રાવણના કણની સંખ્યા ઉપર આધાર રાખી ગુણધર્મો ક્યાં ક્યાં? તો કે નંબર 1 બાષ્પ દબાણ, નંબર 2 કે ઉત્કલન બિંદુમાં થતો વધારો, નંબર 3 ઠાર બિંદુમાં થતો ઘટાડો, અભિસરણ દબાણમાં ફેરફાર થાય છે, વધ પણ થાય છે, ઘટ પણ થાય છે. તો આ બધા જ ગુણધર્મો જે દ્રાવણના કુલ કણોની સંખ્યા અને દ્રાવ્યના સંખ્યા કણો ઉપર આધાર રાખતા હોય છે. શબ્દોમાંથી જ તમને વ્યાખ્યા મળી જાય. સંખ્યાત્મક કેની સંખ્યા? તો કે કણોની સંખ્યા. ક્યાં કણોની સંખ્યા? તો કે દ્રાવણમાં રહેલા કુલ કણોની સંખ્યા તેમજ દ્રાવ્યના સંખ્યા કણ ઉપર આધાર રાખતા ગુણધર્મો આ છે, જેને સંખ્યાત્મક ગુણધર્મો કહેવાય. એમાં આપણે નંબર 1 લઈએ કે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો, જે રાઉલ્ટે ફરીવાર પ્રસ્થાપિત કર્યો, એની આપણે વાત કરીએ હવે. તો બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડા માટે રાઉલ્ટના નિયમે દ્રાવ્યના મોલ અંશ અને દ્રાવકના સાપેક્ષ જે ઘટાડો છે એના વચ્ચે નિયમ પ્રસ્થાપિત કર્યો. એની આપણે સાબિતી જોઈ કે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો સાપેક્ષ ઘટાડો. તો મિત્રો, પેલું વાક્ય યાદ જ છે તમને કે ભાઈ દ્રાવ્યના મોલ અંશ અને એના બાષ્પ દબાણમાં થતા ઘટાડાનો જે પ્રસ્થાપિત કરતો રાઉલ્ટનો નિયમ તમે જાણો છો કે P1 P10 x1. હવે આપણે સાપેક્ષ ઘટાડાની વાત કરીએ તો કે ભાઈ ડેલ્ટા P1 બરાબર
P10 આમાંથી ઘટીને કેટલો ઘટાડો થયો તો કે P1 જેટલો ઘટાડો. હવે આપણે સાપેક્ષ ઘટાડો છે ડેલ્ટા P1 એને આપણે સમીકરણ આમાં મૂકીએ. તેથી ડેલ્ટા P1 ઇઝ ઇક્વલ ટુ અહીંયા આપણે કિંમત મૂકી દઈએ તો P10 માઇનસ P1 P0 x1. તેથી ડેલ્ટા P1 ઇઝ ઇક્વલ ટુ અહીંયા P10 કોમન લઈએ તો 1 માઇનસ x1. હવે આપણે ભણી ગયા કે 1 માઇનસ x1 ઇઝ ઇક્વલ ટુ તો આપણે x2 લખી શકીએ. તેથી હું અહીંયા આવી રીતે લખી શકું. તેથી ડેલ્ટા P1 બરાબર P10 x2. કારણ કે દ્રાવણમાં રહેલા બધા જ દ્રાવ્યના મોલન્સનો સરવાળો 1 થાય. x1 વત્તા x2 બરાબર +1 થાય. તેથી આપણે સાદું રૂપ આપીએ ડેલ્ટા P1 ના છેદમાં P10 ઇઝ ઇક્વલ ટુ x2. હવે આને તમે આ રીતે પણ લખી શકો ડેલ્ટા P1 ના છેદમાં P1 ઇઝ ઇક્વલ ટુ P10 માઇનસ P1 આ છેદમાં P10 ઇઝ ઇક્વલ ટુ x2. હવે x2 નું મૂલ્ય આપણે જાણીએ છીએ કે ભાઈ દ્રાવ્યના મોલ અંશ બરાબર દ્રાવ્યના મોલ ના છેદમાં કુલ મોલ. હવે x2 બરાબર દ્રાવ્યના મોલ અંશ એનું સૂત્ર આપણે જાણીએ x2 બરાબર n2 ના છેદમાં n1 વત્તા n2. હવે n2 છે ઈ દ્રાવ્યના મોલ છે. દ્રાવ્યના મોલ છે એ ખૂબ નાના હોય છે. n2 વેરી વેરી લેસ ધેન n1. તેથી આપણે આને અવગણીએ તો x2 ઇઝ ઇક્વલ ટુ થશે n2 ના છેદમાં n1. હવે x2 ની કિંમત આપણે આ સૂત્રમાં મૂકીએ તો આપણને આવું સૂત્ર મળે કે ભાઈ ડેલ્ટા P1 ના છેદમાં P10 ઇઝ ઇક્વલ ટુ n2 ના છેદમાં n1. તેથી n2 નું સૂત્ર કે ભાઈ વજન ભાગ્યા આણ્વિક દળ m2 ના છેદમાં આપણે n1 પણ મૂકી શકીએ w1 ના છેદમાં m1. હવે આપણે આમાં કિંમત મૂકીએ. તેથી ડેલ્ટા P1 ના છેદમાં P10 ઇઝ ઇક્વલ ટુ w2 ના છેદમાં m2 ગુણ્યા m1 ના છેદમાં w2. આ આપણે સૂત્રની મદદથી આપણે દાખલો ગણી શકીએ. એટલે કે દ્રાવણમાં થતો સાપેક્ષ ઘટાડો આવી રીતે આયમ કિંમત મૂકી શકવાની કે ભાઈ P10 માઇનસ P1 ના છેદમાં P10 ઇઝ ઇક્વલ ટુ W2 ના છેદમાં M2 ગુણ્યા M1 ગુણ્યા W2. જ્યાં W2 છે દ્રાવ્યનું વજન છે ગ્રામમાં, M2 એનું આણ્વિક દળ છે, M1 દ્રાવકનું વજન છે, અહીંયા W1 દ્રાવકનું વજન, આ દ્રાવકનું આણ્વિક દળ છે. આવી રીતે આપણે સાપેક્ષ ઘટાડો દ્રાવ્યના મોલન્સના સમપ્રમાણમાં હોય છે. તો કે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો તેના દ્રાવ્યના મોલન્સના સમપ્રમાણમાં હોય છે. આમ આ જે ઘટાડો છે તે દ્રાવ્યના મોલન્સને કારણે થાય છે. એ આપણા સૂત્રમાં સાબિત કરીએ છીએ. ક્યાં કઈ કિંમત મૂકવી એ ખાસ સૂત્રો યાદ રાખો.